ડભોઈ મહાદેવિયા હાઈસ્કૂલ ખાતે ઈદે મિલાદ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 12 રબીઉલ અવ્વલ એટલે મુસ્લિમ સમાજનો સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. આ દિવસે પૈગંબર મોહમ્મદ સાહેબનો જન્મ થયો હતો, જેને લઈ આ તહેવારમાં મુસ્લિમ સમાજ દર વર્ષે શહેરમાં જુલુસ કાઢીને ભારે હર્ષોલ્લાસથી ઉજવે છે. પણ હાલ ભારત સહિત વિશ્વભરમાં ચાલતી કોરોના મહામારીને ધ્યાને રાખી સરકારની ગાઈડલાઇન મુજબ ઉજવવામાં આવ્યો હતો, જેમાં જમિયત ઉલમા અને હિન્દ ડભોઈ તથા યુનિટ ફાઉન્ડેશન તેમજ એસએસજી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ડભોઈ મહાદેવિયા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જરૂરિયાત ધરાવતા લોકોને બ્લડ પૂરું પાડી રક્ષણ આપવા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ દ્વારા 120થી વધુ યુનિટ રક્તદાન કરવામાં આવ્યું હતું અને રક્તદાતાઓને ભેટ પણ આપવામાં આવી હતી, જેમાં ડભોઈ શહેરના મુસ્લિમ આગેવાનો તેમજ ડભોઈ ડીવાય એસપી કલ્પેશ સોલંકી, પીએસઆઈ ડી કે પંડ્યા, ભાજપના અગ્રણી નેતા શશિકાંતભાઈ પટેલ, જમિયતે ઉલમાએ હિંદના મહામંત્રી હાફિઝ ઇલિયાસભાઈ અત્તરવાલા, મકબૂલભાઈ મુલ્લા, હાફિઝ ઝકરિયા મંસૂરી, શકીલ મંસૂરી, હાફિઝ ઇરફાન લખી સહિતના કાર્યકરો તથા નગરના અગ્રણી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જમિયતે ઉલમા હિંદ ડભોઈ, યુનિટી ફાઉન્ડેશન ડભોઈ તથા એસએસજી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ઈદે મિલાદુન નિમિત્તે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન મહેંદવિયા સાર્વજનિક હાઈસ્કૂલ ડભોઈ ખાતે રાખવામાં આવેલ છે. અત્યાર સુધી 70 ઉપરાંત યુનિટ ભેગા થઈ ગયેલ છે અને લગભગ 3 વાગ્યા સુધીમાં 150 યુનિટ થાય એવી અમારી ધારણા છે. બ્લડ કોઈ ફેક્ટરી કે બનતું એ વસ્તુ નથી, એટલે બ્લડ માટે ફક્ત માનવજાત જ માનવજાતને કામ લાગી શકે છે. એટલે અમે લોકો વર્ષ દરમિયાન 2-3 કેમ્પ કરીને બ્લડ મેળવીએ છીએ અને જરૂરિયાતમંદ લોકોને નાતજાતના ભેદભાવ વગર બ્લડના યુનિટ અમે પૂરા પાડીએ છીએ. અમને સુધી કેટલા યુનિટ ડોનેટ થયું છે? અત્યાર સુધી 70 યુનિટ થઈ ગયું છે અને આપણે કેટલી ધારણા છે? લગભગ 3 વાગ્યા સુધીમાં 150 ઉપરાંત યુનિટ ભેગા થશે એવી અમારી ધારણા છે. આપણે કયા ઉપક્રમે આ ડોનેટ કેમ્પ યોજાયું છે? ઈદે મિલાદુન નબીના ઉપક્રમે, ખાસ ઈદે મિલાદુન નબી નિમિત્તે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.